ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં આવેલા સર્કિટ હાઉસ ખાતે દેશના સૌથી મોટા પત્રકાર સંગઠન અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષની ઉપસ્થિતિમાં જિલ્લા પત્રકારો મહત્વની મિટિંગ યોજાઈ હતી. પત્રકારી દેશની ચોથી જાગીર માનવામાં આવે છે અને સત્યને ઉજાગર કરનાર પત્રકારોનું દેશનું સૌથી મોટું સંગઠન એટલે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ, જે દિલ્હીથી રજીસ્ટ્રેશન થયેલ દેશનું પહેલું પત્રકાર સંગઠન છે, જેના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જિગ્નેશ કાલાવાડિયા કાર્યરત છે, જેમણે ભારતભરમાં પત્રકાર સંગઠનની રચના કરી છે. ત્યારે ગુજરાત રાજ્યમાં પણ દરેક જિલ્લાઓમાં પત્રકાર સાથે મિટિંગ તેમજ ગેટ ટુગેધરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગીર સોમનાથ જિલ્લામાં સૌથી વધુ અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ સંગઠન કાર્યરત છે, જેમના પ્રભારી તરીકે દીપક કક્કર તેમજ જિલ્લા પ્રમુખ તરીકે મિતેશ પરમાર કાર્યરત છે. ત્યારે જિલ્લાના વડામથક વેરાવળના સર્કિટ હાઉસ ખાતે મહત્વની મિટિંગ યોજાઈ હતી, જેમાં પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોની ઉપસ્થિતિ રહી હતી. આ તકે આગામી દિવસોમાં પત્રકાર સુરક્ષા કાનૂન લાગુ પાડવા સરકારમાં રજૂઆત કરાશે, તેમજ પત્રકારને સરકાર દ્વારા મળતી સવલતો અને હિત માટે રજૂઆત કરાશે. ત્યારે આ સંગઠન મજબૂત છે અને વધુમાં વધુ મજબૂત બને તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવશે. પ્રદેશ અને રાજ્યની કમિટીઓ બનાવવામાં આવશે તેવી ચર્ચા મિટિંગમાં કરવામાં આવી હતી. તેમજ હર હંમેશા આ કમિટીમાં જોડાયેલા પત્રકારોની કમિટી બનાવાશે તો આઈકાર્ડ અપાશે સહિતની ચર્ચાઓ મિટિંગમાં કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અતુલ કોટેચા તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. જંતર મંતર ના મેદાનમાં આખા રાજ્યમાંથી આખા દેશમાંથી 301 જેવા પત્રકારો એકત્રિત થયેલા. અને પછી અમે રાજનાથસિંહ જયારે ગુરુ હતા, રાજનાથસિંહને પણ અમે મળીને આવેદન પત્ર આપ્યો હતો અને એની પછી મુક્તિ થઈ ગઈ. પણ આની પાછળ એ વખતની જે ઘટનાઓ હતી અને જે પત્રકારોની પીડા હતી આ સંગઠનના નિર્માણમાં જવાબદાર છે. એટલે એ વખતે જે આખા પ્રદીપ લિંબાર્ક સાથે CN24 ન્યૂઝ વેરાવળ. હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ.